એક નાનકડા જંગલમાં એક ક્યુટ ચકલી રહેતી હતી. તે ખૂબ નાની હતી, પણ તેના સપના બહુ મોટા હતા. જંગલમાં બધે હરિયાળી હતી, પણ એક ખૂણો એવો હતો જ્યાં હંમેશા સૂકું જ રહેતું. ત્યાં કોઈ ઝાડ પણ ઉગતું નહોતું. ચકલી રોજ ત્યાં ઉડીને જતી અને આકાશ તરફ જોઈને કહેતી, "કાશ અહીં વરસાદ પડે તો કેટલું સરસ લાગે." એક દિવસ તે એક નાના વાદળને મળી. વાદળ પણ એકલું હતું અને ધીમે ધીમે ફરતું હતું. ચકલીએ પ્રેમથી કહ્યું, "તું મારી સાથે આવશે? મને આ સૂકા જમીન પર વરસાદ વરસાવવો છે." વાદળ હસ્યું અને બોલ્યું, "હું નાનું છું, મારી પાસે એટલું પાણી નથી." પણ ચકલી હારી નહીં. તે રોજ વાદળ સાથે વાત કરતી, તેને હિંમત આપતી. થોડા દિવસોમાં ધીમે ધીમે બીજા નાના વાદળો પણ જોડાવા લાગ્યા. અને એક દિવસ આકાશ કાળો થઈ ગયો અને જોરદાર વરસાદ પડ્યો. સૂકી જમીન હરિયાળી બની ગઈ. નાના છોડ ઉગવા લાગ્યા. જંગલ વધુ સુંદર બની ગયું. ચકલી ખુશ થઈને ઉડી રહી હતી. ત્યારે તે હસીને બોલી, "નાનું હોવું કમજોરી નથી, દિલ મોટું હોવું જોઈએ." અને પછી કેમેરા તરફ જોઈને ક્યૂટ અવાજમાં બોલી, "જો તમને આવી સ્ટોરી ગમે તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો."